શોભિત દેસાઈની એક રચના. મને ખુદને જ મળતો હું હજી પણ ત્યાં જ ઊભો છું, ને વરસાદે પલળતો હું હજી પણ ત્યાં જ ઊભો છું. મને ખુદને જ મળતો હું હજી પણ ત્યાં જ ઊભો છું, ને વરસાદે પલળતો હું હજી પણ ત્યાં જ ઊભો છું. હતો જે આપણો સંબંધ એના ભગ્ન અવશેષો, શિશુ માફક ચગળતો હું હજી પણ ત્યાં જ ઊભો છું. શિશુ માફક ચગળતો હું હજી પણ ત્યાં જ ઊભો છું. તને આગળ ને આગળ હું હજી સતત જોયા કરું. તને આગળ ને આગળ હું સતત જોયા કરું, અથવા પ્રયાસોમાં કથળતો હું હજી પણ ત્યાં જ ઊભો છું. તને આગળ ને આગળ હું હજી સતત જોયા કરું, અથવા પ્રયાસોમાં કથળતો હું હજી પણ ત્યાં જ ઊભો છું. ચણાયા કાકલુદી પર થરકતી જ્યોતના કિસ્સા. ચણાયા કાકલુદી પર થરકતી જ્યોતના કિસ્સા. દીવાની જેમ બળતો હું હજી પણ ત્યાં જ ઊભો છું. દીવાની જેમ બળતો હું હજી પણ ત્યાં જ ઊભો છું. નગરના માણસો જે એ બધા છે મીણના પૂતળા. નગરના માણસો જે એ બધા છે મીણના પૂતળા, અને એમાં પીગળતો હું હજી પણ ત્યાં જ ઊભો છું. અને એમાં પીગળતો હું હજી પણ ત્યાં જ ઊભો છું. મને ખુદને જ મળતો હું હજી પણ ત્યાં જ ઊભો છું, ને વરસાદે પલળતો હું હજી પણ ત્યાં જ ઊભો છું. આભાર.